ગેટ રિચ વિથ આશકા. આજે ગેટ રિચ વિથ આશકા આવી પહોંચ્યું છે અમદાવાદના એલજે ઇન્સ્ટિટ્યૂટમાં. અત્યાર સુધીમાં તમે અમને વિવિધ પરિવારો સાથે તેમના નાણાંનું આયોજન કરતા જોયા છે, પણ આજે પહેલી વખત અમે મળવા જઈ રહ્યા છીએ યંગસ્ટર્સને, જો આપણા દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા છે તો આપણું ભવિષ્ય કેટલું સિક્યોર હોવું જોઈએ અને તેને રોકાણના યોગ્ય માર્ગદર્શન આપવા આપણે મળીએ આ યુવા પેઢીને. નાણાકીય આયોજનમાં ઘણી વસ્તુઓનો સમાવેશ થાય છે, પણ જે વસ્તુ આજની પેઢી મોટા ભાગે ચૂકતી હોય છે તે છે પોતાના સ્વાસ્થ્યની સંભાળ રાખવાનું. તો સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર અર્ણવ પંડ્યા પાસેથી જાણીએ કે હેલ્થ ઇન્સ્યોરન્સ શા માટે હોવું જોઈએ મહત્વનું પાસું. હેલ્થ ઇન્સ્યોરન્સનું મહત્વ એટલા માટે છે કારણ કે માદકી આપણને કોઈ પણ સમય પર આવી શકે છે, અને જ્યારે એ આવે ત્યારે ખર્ચો મોટો થાય. જો તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ ના હોય જેમાં તમને તમારા મેડિકલ એક્સપેન્સીસ જે હોસ્પિટલમાં તમે ખર્ચ કરો અને એની પહેલાં અને પછી એનું રીઇમ્બર્સમેન્ટ મળે, એટલે એ તમારા પ્રોટેક્શન માટે છે. એટલે આ એક બહુ જરૂરી છે કે જ્યારે આપણે કોઈ પણ પ્રકારનું પર્સનલ ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરીએ તો પહેલી વસ્તુ જે ધ્યાન આપવાની છે પ્રોટેક્શન, અને એમાં એક ઇમરજન્સી ફંડનો પણ સમાવેશ થાય છે. એટલા માટે કારણ કે ઇમરજન્સી ફંડ એક એવું રકમ છે જે તમે જુદી મૂકી દો અને જ્યારે તમારી પાસે આવક કે એવું ના હોય ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો. જો તમે નોર્મલ કમાતા હો તો યુઝ્યુઅલી તમારે 3 થી 6 મહિનાના તમારા જે ખર્ચા હોય એને એક ઇમરજન્સી ફંડ બનાવવું જોઈએ. કેમ બનાવવું જોઈએ? કારણ કે જો કોઈ પણ સમયે તમારી આવક થોડા સમય માટે બંધ થઈ જાય તો તમારે ઇમિજિએટ ટેન્શન ના રહે કે હું કાલે શું કરીશ, એને માટે છે. એટલે એ રીતે તમે સ્ટુડન્ટ તરીકે પણ તમને ખબર હોય કે મારે કદાચ કોઈ એક્સ્ટ્રા રકમ જોઈએ, મારો 14 ફેબ્રુઆરી આવી રહી છે એ તો તમને ખબર જ છે, તો એને માટે તમારે એક્સ્ટ્રા રકમ જોઈતી હોય તમારે ઇમરજન્સી ફંડમાં જુદી મૂકી જ દેવાની, પછી તમારે એ પ્રોબ્લેમ નહીં થાય. Sir, I had no idea you were going to talk about 14th February, but now that you have, so all those who have plans of buying multiple flowers, please make your emergency bank bigger. Okay. So that is health insurance. Now you understand how important health insurance is. How many of you are going to go online and apply immediately? Now how to decide ke health insurance kitlo hovo joiye? Is it to do with age? Is it to do with તમારો પેચેક કેટલો છે? Is it to do with તમારી પાસે બેંકમાં કેટલું બેલેન્સ છે? How do you decide health insurance? Does anybody know? કે હેલ્થ ઇન્સ્યોરન્સનું કવર કેટલાનું હોવું જોઈએ એ કોને આઈડિયા છે? I want one person at least to tell me that. Yes. 7 times of the income. I toss over to Arnav sir, please. જો જ્યારે તમે હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરો ત્યારે મહત્વની વસ્તુ એ છે કે તમારે એ જોવાનું હોય કે તમારા એરિયામાં અને તમારી બાજુ જ્યાં તમે એકચ્યુઅલી મેડિકલ ટ્રીટમેન્ટ લેવાના હો ત્યાં કેટલો ખર્ચ થાય છે. શેને માટે? કારણ કે તમે જો સેમ વસ્તુની ટ્રીટમેન્ટ મુંબઈમાં લો કે અમદાવાદમાં લો, કોસ્ટનો ફરક બહુ મોટો થાય છે. ઇવન વિધિન દેટ તમે કયા પ્રકારની હોસ્પિટલમાં તમે જાઓ છો એમાં એક બહુ મોટો ડિફરન્સ પડે છે. એટલે તમારે એ ધ્યાનમાં રાખીને તમારો હેલ્થ ઇન્સ્યોરન્સ નક્કી કરવો જોઈએ. યુઝ્યુઅલી જ્યારે કોઈ શરૂઆત કરે ત્યારે ઇન્ડિવિજ્યુઅલી એટલીસ્ટ 2 થી 3 લાખનો હેલ્થ ઇન્સ્યોરન્સ કવર તો શરૂઆતથી હોવો જોઈએ, કારણ કે એનાથી મોટાભાગની માદકીઓ કવર થાય છે. પણ જેમ તમે આગળ વધો અને તમારા ફેમિલીમાં બીજા મેમ્બર્સ આવે તો તમારે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે દરેકનો હેલ્થ ઇન્સ્યોરન્સ કવર હોવો જોઈએ. જો આમાં એક બહુ મોટો ફરક છે કે જ્યારે આપણે લાઈફ ઇન્સ્યોરન્સની માનો વાત કરીએ ત્યારે રૂલ શું કહે છે કે જે કમાતું હોય એનું લાઈફ કવર કરવું જરૂરી છે. જ્યારે આપણે હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરીએ દરેક મેમ્બરનું કવરેજ જરૂરી છે, કારણ કે નાનું બાળક પણ હોય તો પણ એનું કવર જરૂરી છે, કારણ કે માદું કોઈ પણ પડી શકે છે. એટલે હેલ્થ ઇન્સ્યોરન્સના રકમની વાત આવે ત્યારે તમારે નક્કી કરવાનું રહે છે કે તમે કયા પ્રકારના એરિયામાં રહો છો, ક્યાં તમે મેડિકલ ટ્રીટમેન્ટ કરાવવાના છો અને આનો એવરેજ ખર્ચ કેટલો આવે છે. એટલે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ તમારો કવરેજ પણ વધવું જોઈએ, કારણ કે એ જેમ જેમ તમે વધુ કમાતા જાઓ તેમ તમને વધુ કવરનો પણ લાભ લેવો જોઈએ. હવે
મોટા ભાગના લોકો એમ માને છે કે જેમ વધારે ઇન્સ્યોરન્સ થાય તેમ ખર્ચો વધારે થાય, પણ તમે વિચાર કરો કે આજે તમે માનો કે 35 વર્ષના હો, 30 વર્ષના હો, તો તમારે 5 લાખનું જે કવર હોય તે 5,000 રૂપિયામાં તમને વાર્ષિક મળે છે ઓન એન એવરેજ. એક્ઝેક્ટ દરેક ઇન્સ્યોરન્સ કંપનીનું જુદું હોય, પણ આ નાની રકમથી તમે તમારે મેન્ટલ પીસ અને આખા ફેમિલીનું પ્રોટેક્શન લઈ લો છો. એટલે આ જોવું જરૂરી છે અને નક્કી કરીને તમારે હેલ્થ ઇન્સ્યોરન્સની એપ્રોપ્રિએટ અમાઉન્ટ લેવી જરૂરી છે. કારણ કે એવું જોવા મળે છે કે અમુક વાર લોકો હેલ્થ ઇન્સ્યોરન્સ લે છે પણ એક પોલિસીમાં 3 જણ કવર હોય અને ટોટલ કવરેજ 1 લાખનું હોય, જેમાં શું થાય કે તમે કહી શકો કે મારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે, પણ જ્યારે યોગ્ય હોય કે જ્યારે એની જરૂરિયાત હોય ત્યારે એ કામ ના આવે. એટલે એવી પણ તમારે તમારી સ્થિતિ આવી ના જોઈએ, કારણ કે હેલ્થ ઇન્સ્યોરન્સ જ્યારે તમને જરૂરી હોય ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો એવું રહેવું જોઈએ. એન્ડ ઓલ્સો ઘણી બધી વખત એવું થશે કે ઇટ્સ બીન 10 યર્સ એન્ડ 15 યર્સ અને તમને એવું લાગશે કે વસૂલી ના થઈ, તો એવા વિચારો ના લાવતા, કારણ કે આ વસ્તુની વસૂલી નથી. ભગવાન તમને આખી જિંદગી તમારો ઇન્સ્યોરન્સ યુઝ ના થાય એવું કરે અને તમે ફક્ત પ્રીમિયમ ભરો. પણ પ્લીઝ, કારણ કે ગેટ રિચ ઉપર ઘણા બધા એવા ફેમિલીઝને મેમ્બર્સ આવે છે જેને હું સજેસ્ટ કરું છું કે તમે વધારે કવરવાળો ઇન્સ્યોરન્સ લો, તો દે ટેલ મી કે મેં તો 22 વર્ષમાં વાપર્યો જ નથી, તો હવે શું જરૂર પડશે. દેટ ઇઝ નોટ રિલેટિવ, દેટ ઇઝ નથિંગ ટુ ડૂ વિથ હાઉ મચ યુ શુડ બી ઇન્શ્યોર્ડ. યુ ટોલ્ડ મી 7 ટાઈમ્સ, બટ ટેલ મી 7 ટાઈમ્સ ટુ વોટ? ઇન્કમ? નો, આર યુ ક્લિયર? ડીડ અર્નફ સર એક્સપ્લેન ઇટ વેલ? હવે સમજ પડી? ઓકે. લાઈફ ઇન્સ્યોરન્સ, ઓબ્વિયસલી યુ આર નોટ રાઈટ નાઉ ઇન અ પોઝિશન, એજ ઓર ફેક્ટ ઓફ લાઈફ નોટ ઇન દેટ સ્ટેજ વેર યુ નીડ વન, રાઈટ? બટ ડઝ ઇટ મીન કે તમને કોઈ દિવસ જરૂર નહીં પડે? નો. ધ મોમેન્ટ યુ વિલ બેક ધ બ્રેડ એટ હોમ, તમે ઘરે કમાવતા થઈ જશો, તમારી ઉપર ડિપેન્ડન્સ હશે, એટલે લાઈફ ઇન્સ્યોરન્સ વિલ બીકમ અ વેરી ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ ઓફ યોર લાઈફ. કારણ કે જે રીતે આપણને ખબર નથી કે ક્યારે માંદા પડવાના છે, એ જ રીતે આપણને ખબર નથી વેન આર વી ગોઈંગ ટુ લીવ ધીસ પ્લેનેટ, રાઈટ? એન્ડ ઇફ વી હેપન ટુ લીવ ધીસ પ્લેનેટ એન્ડ ગો ઓન સમ અધર્સ, ધેન વી એટલીસ્ટ વોન્ટ ટુ મેક શ્યોર દેટ ધોઝ વી હેવ લેફ્ટ ઓન ધીસ પ્લેનેટ આર સેફ, હેપી એન્ડ વેલ્ધી, રાઈટ? So what is the importance of life insurance? Little toss over to Arnav sir, will explain you in more details. જ્યારે લાઈફ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો લાઈફ ઇન્સ્યોરન્સનું એક જ મહત્વ છે કે તમારા ડિપેન્ડન્ટ્સને જો તમારી પાસેથી આવતી આવક ના હોય તો એ લોકોની સ્થિતિ પહેલાં જેવી જ રહે, એટલે એમને કોઈ ફાઇનાન્શિયલ તકલીફ ના પડે. પણ મોટાભાગના લોકો લાઈફ ઇન્સ્યોરન્સને એક ઇન્વેસ્ટમેન્ટ તરીકે જુએ, કારણ કે એ લોકો પૂછે છે કે આમાં મને રિટર્ન કેટલું મળશે. અને એ જ રીતે મોટાભાગના લોકોએ વર્ષો સુધી ઇન્સ્યોરન્સ લીધું છે. પણ જો આપણે પ્યોર ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ઇન્સ્યોરન્સમાં તમારે તમારું જે એટેન્શન છે તે કેટલું કવર છે એના પર ધ્યાન આપવું. અહીંયા વાત એમ થાય છે કે મારું પ્રીમિયમ પર મને કેટલું રિટર્ન મળશે, એ કામ નથી ઇન્સ્યોરન્સ. એટલે જ્યારે આપણે પ્યોર ઇન્સ્યોરન્સની વાત કરીએ તો એમાં ટર્મ ઇન્સ્યોરન્સ આવે છે. ટર્મ ઇન્સ્યોરન્સમાં શું હોય કે તમે ઓછા પ્રીમિયમમાં મોટું કવર લઈ શકો, પણ જો પ્રીમિયમના સમયગાળામાં ડેથ ના થાય તો કંઈ પાછું ના મળે. હવે આમાં તમે ફરક એટલો જોઈ લો કે તમે જો નોર્મલ કોઈ ટ્રેડિશનલ પોલિસી હોય એમાં તમે ઇન્સ્યોરન્સ લેવા જાઓ તો માનો કે તમે 15 વર્ષ માટે પ્રીમિયમ ભરવાના હો અને પ્રીમિયમ તમે વાર્ષિક 10,000 ભરતા હો તો તમને 2-3 લાખ જેટલું કવર મળશે. એટલે કે જો ડેથ થાય તો ડિપેન્ડન્સને કેટલા મળે? જે રકમ હોય. હવે તમારે પહેલાં તો એ પૂછવું જોઈએ કે 3 લાખમાં શું થવાનું. મોટા ભાગે શું થાય કે આટલી રકમ આવે તો એ તો વાપરી જવાની, એટલે પછી 2-3 વર્ષ પછી
જ્યાં હતા ત્યાં ના ત્યાં. પણ જો તમે પ્યોર ઇન્સ્યોરન્સ લીધો હોય તો જેટલા તમે યંગ હો એટલું તમારું પ્રીમિયમ ઓછું. એટલે જો તમે 30ની નીચે હો તો મોટા ભાગે આ સેમ 10,000માં તમને 1 કરોડ ઉપરનું ઇન્સ્યોરન્સ કવર મળે. કેટલો ફરક છે? ફરક મોટો છે. પણ શું થશે? જો ડેથ ના થાય તો પ્રીમિયમ તમને પાછું નહીં મળે. એટલે અનસર્ટન્ટી માટે તમે આ પ્રકારનું પ્રીમિયમ આપો છો, પણ કવર બહુ ઊંચું હોય છે. મોર સર્ટન્લી સર, મેં ઘણા બધા કેસીસમાં એવું બી જોયું છે કે લોકો લાઈફ ઇન્સ્યોરન્સ સાથે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરી નાખે છે. દેટ ઇઝ વાય પીપલ પ્રોબેબલી ચૂઝ મોર ટુવર્ડ્સ ધ ટ્રેડિશનલ પોલિસી. અને એક એક 7-8 વર્ષ કે 10 વર્ષના ગાળા પછી ઓબ્વિયસલી બધાની લાઈફ સ્ટાઇલ, પે ચેક્સ, બધું જ ચેન્જ થતું હોય છે. તે વખતે એ લોકોને આ ટ્રેડિશનલ પોલિસી ખૂબ જ સ્ટ્રેસફુલ લાગતી હોય છે. દેટ ઇઝ બીકોઝ યુ આર પ્લાનિંગ યોર રિટાયરમેન્ટ અલોંગ વિથ કવરિંગ યોર લાઈફ. સો વેન યુ ગો આઉટ, તમારા પે ચેક્સ આવવાના ચાલુ થાય, જ્યારે તમે ઘરની રિસ્પોન્સિબિલિટીઝ ઉઠાવવાની ચાલુ કરો, પ્લીઝ મેક શ્યોર કે લાઈફ ઇન્સ્યોરન્સ સાથે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવાની કોઈ જરૂર નથી. રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવા માટે બીજા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. રાઈટ, નાવ વી ટોક્ડ અબાઉટ ઇન્સ્યોરન્સ કે હેલ્થ ઇન્સ્યોરન્સનું મહત્વ શું છે, લાઈફ ઇન્સ્યોરન્સનું મહત્વ શું છે, કન્ટિન્જન્સી ફંડ શું છે, સેવિંગ્સ શું છે, એક્સપેન્સ શું છે. ધીઝ આર ધ ફર્સ્ટ ઇનિશિયલ્સ ઓફ પર્સનલ ફાઇનાન્સ. નાવ કમ્સ the very important and very interesting part. How do I get more money for my money, right? Right? That's what we all want to know. But that is also done ek bahut strategically thatu hoy che. Probably mara mate je portfolio hoy che, it's not necessarily that it's good for you or it's good for you. Or probably what is good for you, it's not good for me. Every portfolio will look different from one another because every life is different from one another. Now, when I say investments, what do you guys know about it? What is with your confidence? Come on. Why is it important? Investment, rokan, kem jaruri chhe darek portfolio ma. So that tamara paisa stable nathi rehta, tamara paisa upar tamne saro rate of interest return ma male chhe, and that you are also channelizing your money to grow for you in the future. So that you can live a wealthy and a secured life. Hame sawal aave chhe ke paisa ketla rokva, ક્યાં રોકવા, આટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. ડુ વી ડુ સ્ટોક્સ, ડુ વી ડુ ઇક્વિટીઝ, ડુ વી જસ્ટ કીપ ઇટ ઇન ડેટ્સ એન્ડ જસ્ટ યુ નો પ્લે સેફ? વેલ, ઇટ ડિપેન્ડ્સ ઓન ઈચ ઇન્ડિવિજ્યુઅલ. બટ દેન એના અમુક બેઝિક્સ છે જે બહુ જ ક્લિયર હોવા જોઈએ. દેટ હાઉ મચ શુડ યુ ઇન્વેસ્ટ? ટોસ ઓવર ટુ અર્ણવ સર. સર, ઘણા બધા લોકો જ્યારે હું મળતી હોઉં છું, એ લોકો કહેતા હોય છે કે નો, પ્રોબેબલી ઇટ્સ ટુ લેટ, હવે અમારે નથી કરવું. બટ ટુડે વી આર સિટિંગ ઇન ફ્રન્ટ ઓફ ધ ફ્યુચર, યુ નો, ફ્યુચર મેનેજર્સ, યુથ, એન્ડ દે રિયલી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ કે કેટલું ઇન્વેસ્ટ કરવું. ભલે એ ભલે 2% બચતું હોય, કે ભલે 10% બચતું હોય, કે વેલ સમબડી વિલ સેવ અબાઉટ 25%, કેમ જરૂરી છે રોકાણ કરવું? માં તમે ગમે તેટલું તમારી આવક હોય, ગમે તેટલું તમે બચાવી શકતા, કોઈ પણ સમય ખોટો નથી તમારું રોકાણ શરૂ કરવાનું. અને જેટલું વહેલું શરૂ કરો એટલું સારું. એટલે એનો મિનિંગ શું? કે તમે એમ કહેતા હો કે હું નેક્સ્ટ મહિનાના શરૂઆતથી કરીશ, તો એવું નહીં. આજે થોડા પૈસાની શરૂ કરો. કેમ? કારણ કે જેટલો વધારે સમય તમે આનું લેટ કરશો, એટલો વધારે તમે ઓછું કમાશો. કોઈ પણ રોકાણ કરતાં પહેલાં તમારે એક પહેલી વસ્તુ જે કરવી જોઈએ એ છે કે તમારા લક્ષ્ય કે ગોલ સેટિંગ કરવું જોઈએ. કારણ કે દરેક જણને કેટલી રકમ જોઈએ છે, કેટલું રોકાણ કરવું જોઈએ, બધું એક જ વસ્તુ પર આધારિત છે. અને આના પરથી જ આધારિત હોય છે કે તમે આનું ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરશો. કેમ? કારણ કે જેટલો લાંબો ગોલ હશે એટલું વધારે તમે જોખમ લઈ શકશો. જેટલો પાસે ગોલ હશે, એટલે ફોર એક્ઝામ્પલ તમે એમ કહો કે મારે વર્ષમાં લગ્ન કરવાના છે અને મારે 2 લાખ રૂપિયા એને માટે જોઈએ છે, તો એમાં તમે કોઈ જોખમ લઈ ના શકો. કેમ? તારીખ નક્કી છે અને રકમ જોઈએ જ છે. કારણ કે લગ્નના પછી મહિના પહેલા એમ ના કહેવાય કે મારો તો ભાઈ શેરના ભાવ નીચા થઈ ગયા. એટલે જેટલું ગોલ પાસે હોય અને શ્યોરિટી હોય એમાં તમારે જોખમ
લેવું ના જોઈએ. એટલે રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ તમે જો માનો કે તમને 2 લાખ જોઈતા હોય 2 વર્ષ પછી, તો તમે મહિને 20-20 હજાર મૂકી દો તો તમારું એ ગોલ અચીવ થઈ જશે. ને એવામાં મૂકવાનું કે જેમાં રિટર્ન ઓછું હોય પણ સેફ્ટી હોય. એટલે તમારો ગોલ નક્કી કરે છે તમે કેટલી રકમ જોઈશે, ક્યાં મૂકવાની છે અને કેટલું એમાં જોખમ લેવાનું. સો આઈ થિંક સર ઇન લાર્જ ઇઝ ટોકિંગ અબાઉટ રિસ્ક ટેકિંગ અબિલિટીઝ. બિકોઝ તમે લોકો યંગ છો, તમારી પાસે એક આખી લાંબી લાઈફ પડી છે ટુ મેક યોર કરિયર્સ એન્ડ ગેટ ધ બેસ્ટ ઓફ પે ચેક્સ ઓર યુ નો મેક યોર બિઝનેસીસ બાય યોર સેલ્ફ. આઈ વિધિન અ સેકન્ડ મારે બધાએ હાથ ઉપર જોઈએ છે. હું બિલીવ કે રિસ્ક લેવું લાઈફમાં બહુ જરૂરી છે. વેરી ગુડ, ધીસ ઇઝ ધ ફ્યુચર. હાઈ રિસ્ક હાઈ રિટર્ન, વેલ દેટ્સ અ કેચ. Now, higher the risk, higher the return also has one very, I don't know, Arnav sir, please correct me if I'm wrong, has a very big catch is also your forevision towards understanding where your investments are going. Am I right, sir? It is very important ke tame su kayo instrument choose kari raha chho. It is not always necessary that, okay, I want to sit on the peak of the mountain and I will not fall. Now, that's not true. That's not true, right? But it is also true that the risks that you will take today will give you a life that it will not give people who will not take risks, right? So risk taking is very important. Does it shout that I should put all my money in equity? No. Does it mean that? Because that will give you highest returns. But it is very risky. Can you do that? Can you put all your capital, all your savings into equities? No. ઓકે અર્ણવ સર, ટોસ ઓવર. એટ ધીસ એજ વેર આ જે ઉંમરે છોકરાઓ છે, જ્યારે લોકો બહાર નીકળશે, લોકોના પે ચેક્સ આવશે, લોકો બજેટિંગ કરશે, સર્ટન અમાઉન્ટ સેવ કરશે, એમાંથી 1 out of 10 છોકરાએ એનું નક્કી કર્યું કે હું મારું ફોકસ ઇક્વિટી તરફ જ રાખીશ. કા ઘણા બધા લોકો એવું બી બિલીવ કરતા હોય છે કે રિયલ એસ્ટેટ ઇઝ ધ સેફેસ્ટ બેટ, એન્ડ ઇટ્સ ઓલ્સો અ જોક દેટ ઇઝ રનિંગ અરાઉન્ડ ઓન ઇન્ટરનેટ દેટ પીપલ વાઇઝેસ્ટ પીપલ સે દેટ ઓ રિયલ એસ્ટેટ ઇઝ ધ સેફેસ્ટ બેસ્ટ. મતલબ પૈસા લગાડી દો પ્રોપર્ટીમાં 10 વર્ષે તો સ્કાય રોકેટિંગ એકદમ મસ્ત સેટ થઈ જઈશું લાઈફમાં. ઇઝ ઇટ ટ્રુ ઓર નો સર? જો અમારા તમારે જ્યારે અનેક પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સની વાત કરો ત્યારે શું થાય છે કે બધા જાણે છે કે રિસ્ક લેવું જોઈએ. બધા કહે છે કે હું રિસ્ક લેવા તૈયાર છું. એની સાથે બીજી એક વસ્તુ શું આવે છે કે રિસ્કમાં તમારું કેપિટલનો લોસ પણ થઈ શકે છે. એટલે લોકો એ નથી જોતા. લોકો કે હું રિસ્ક લેવા તૈયાર છું, કેમ? એમને ઉપરનું દેખાય છે કે આમાં બહુ હાઈ રિટર્ન મળી શકે. પણ કોઈ એક પણ જણ બોલે કે હાઈ રિટર્ન જોડે હાઈ લોસ પણ થઈ શકે? અને જ્યારે હાઈ લોસ થાય ત્યારે શું થાય? પછી કોન્ફિડન્સ લૂઝ થાય. કોન્ફિડન્સ સાથે ઘણું બધું બીજું બી લૂઝ થશે. એટલે પહેલા પૈસા જાય પછી કોન્ફિડન્સ જાય. એટલે એમાં જરૂરી નથી કે તમે હાઈ રિસ્કમાં જાઓ તો લોસ થાય જ. પણ તમે જો જાણ્યા વગર જાઓ, તમે એમ જ ઉપર એમ માની જાઓ કે મને ખાલી હાઈ રિટર્ન જ મળશે અને પછી જો લોસ દેખાય તો પછી તમારે જે કોન્ફિડન્સ એકવાર જાય તે પાછો નહીં આવે. પછી તમે શું કહેશો? મારા તો હાથ બળી ગયા છે, હવે હું ખાલી ફિક્સ ડિપોઝિટમાં જ રોકાણ કરીશ. એટલે બધા માને છે કે રિસ્ક તો લેવું જ જોઈએ. પણ એમાંથી અલ્ટિમેટલી 70-80% શું કે ઇન્વેસ્ટમેન્ટ કરતી વખતે જોખમ ના લેવું જોઈએ. બીજે બધે જોખમ લેવાય. એટલે એનો મિનિંગ શું? કે ટુ વ્હીલર ચલાવતા હોય તો હેલ્મેટ પહેરવી જ જોઈએ. પણ એ નહીં પહેરે કારણ કે એમાં જોખમ લેવાય. એટલે મહત્વની વાત શું છે કે તમારે જોવું જોઈએ કે કયું જોખમ લેવું જોઈએ, કયું ના લેવું જોઈએ. જેવો એક રૂલ બની જાય કે આપણે બહાર જઈએ, ટુ વ્હીલર પર જઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ, પ્રોટેક્શન કરવું જ જોઈએ. સરકાર કંઈ પણ કે, કાયદો કંઈ પણ કે, હેલ્મેટ શેને માટે પહેરવી જોઈએ? પોતાની સેફ્ટી માટે. એ જ રીતે તમે કોઈ ક્રિકેટ રમવા જાઓ, બરાબર છે, તો સરકાર કહે છે કે પેડ પહેરીને જાઓ. કેમ પેડ પહેરીને જાઓ છો બેટિંગ કરવા?
પોતાની સેફટી માટે, ત્યારે તમે બધું ખબર પડી જાય છે. એટલે મહત્વની વાત એ છે કે તમારે જોવું જોઈએ કે જોખમ ક્યાં છે, કેટલું જોખમ છે અને એની સામે લેવું જોઈએ. એ જ રીતે જ્યારે તમે રોકાણ કરવા જાઓ, ઇક્વિટીમાં પૈસા મૂકો, તો જરૂરી નથી કે એમાં બહુ જ ઊંચું વળતર મળશે કે બહુ જ લોસ થશે. સિસ્ટમેટિકલી કરો, રેગ્યુલરલી કરો, તો એમાં પણ તમે જોખમ ઓછું કરી શકો છો. એટલે આ એક કરવું બહુ જરૂરી છે કે જ્યારે તમે જોખમ લેવાની વાત કરો ત્યારે આજુબાજુના બધા પરિબળો પણ તમે જોઈને આગળ વધો. So this was about risk taking capacity and capabilities. Yes. અત્યારના બજેટ પ્રમાણે કયા ફિલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું વધારે સારું રહેશે? I'll tell you one thing very clearly કે અત્યારે જે સ્ટેજમાં તમે લોકો છો, યુ આર સેકન્ડ યર સ્ટુડન્ટ્સ, રાઈટ? ફોર યુ ટુ આસ્ક કે અત્યારના બજેટ પ્રમાણે હું ક્યાં સેવિંગ્સમાં કે હું ક્યાં રોકાણ કરું, દેટ ઇઝ નોટ એન અપ્રોપ્રિએટ ક્વેશ્ચન. અપ્રોપ્રિએટ ક્વેશ્ચન ઇઝ દેટ દીઝ આર માય, લાઈક અર્ણવ સરે કેટલું સરસ એક્સપ્લેન કર્યું કે તમારા ગોલ્સ, ફર્સ્ટ યોર સિક્યોરિટી, યોર કન્ટેન્જન્સી ફંડ, જ્યારે તમારા આ બધા એસ્પેક્ટ્સ લાઈફમાં ક્લિયર થશે, ઇઝ ધેન વેન યુ વિલ અન્ડરસ્ટેન્ડ વેર ટુ ઇન્વેસ્ટ. બજેટ પર સે હેઝ નથિંગ ટુ ડુ વિથ યોર પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ. યુ અન્ડરસ્ટેન્ડ? ઇટ ઇઝ વેરી પોર્ટફોલિયો ડ્રિવન, ઇટ ઇઝ ઇન્ડિવિજ્યુઅલ પોર્ટફોલિયો ડ્રિવન. તમારો પોર્ટફોલિયો શું છે, તમારી લાઈફ શું છે, તમારા ખર્ચા શું છે, તમારી પાસે પૈસા કેટલા બચે છે, તમારા ગોલ્સ શું છે, તમારી પર ડિપેન્ડન્સ કેટલા છે, એના ઉપરથી નક્કી થશે કે તમારે કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં કઈ જગ્યાએ કેટલું રોકાણ કરવું છે. ઇટ ઇઝ નથિંગ ટુ ડુ, પ્લીઝ ડોન્ટ ગેટ કન્ફ્યુઝ કે યા સરકારો નવી સ્કીમો એટલે પાડતી હોય છે કે જે લોકોના પોર્ટફોલિયો એ સ્કીમ્સને કોમ્પ્લિમેન્ટ કરતા હોય કે એ સ્કીમ કોઈના પોર્ટફોલિયોને કોમ્પ્લિમેન્ટ કરતું હોય, દેન ટેક્સ સેવિંગ પર્પઝિસ માટે, લોટ ઓફ અધર વેરિયસ રીઝન્સ, બટ નોટ ટુ અચીવ યોર ગોલ્સ. એમ આઈ ક્લિયર ટુ હિમ? તમને એક્ઝામ્પલ આપું કે તમે જ્યારે કમાતા હો ત્યારે અત્યારે એક ડિડક્શન છે સેક્શન 80C, જે બહુ બધા તમે જાણતા હશો કે 1.5 લાખ સુધી તમે રોકાણ કરો તો તમને ટેક્સેબલ ઇન્કમમાંથી એટલો છુટકારો મળશે, ઘટાડો થઈ જાય. હવે સેક્શન 80C નો બેનિફિટ છે એ લેવો તો જોઈએ, કારણ કે તમે કમાતા હો તો ટેક્સ તો ઓછો કરવો જોઈએ. પણ એમાં કયું ઇન્સ્ટ્રુમેન્ટ લેવું જોઈએ એ તમારા ગોલ પર આધારિત છે, કારણ કે એમાં બહુ ઇન્સ્ટ્રુમેન્ટ છે. પબ્લિક પ્રોવિડન્ટ ફંડ છે જે તમે યુઝ કરી શકો, પછી એમાં ઇક્વિટી લિંક સેવિંગ સ્કીમ્સ છે, લાઈફ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમનું, લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીનું પ્રીમિયમ છે, હાઉસિંગ લોનનું કેપિટલ જે તમે રીપે કરો એ છે. એટલે અનેક ઓપ્શન્સ છે, ડેટ ઓપ્શન્સ છે, એમાં ઇક્વિટી લિંક સેવિંગ સ્કીમનું એક ઇક્વિટી ઓપ્શન છે. એ ઉપરાંત તમે નેશનલ પેન્શન સ્કીમમાં પણ ઇન્વેસ્ટ કરી શકો, એમાં 50,000 એડિશનલ ઓપ્શન એટલે બેનિફિટ મળી શકે છે. એટલે આમાં તમે જુઓ કે કયું ઇન્સ્ટ્રુમેન્ટ લેવું ટેક્સ સેવિંગ માટે પણ તમારે નક્કી તમારી સ્થિતિ પર આધારિત કરે. નહીં તો લોકો શું કરે, માર્ચ આવે ત્યારે ખબર પડે કે મારે તો 60,000 ઇન્વેસ્ટમેન્ટ બાકી છે, જે હાથમાં આવે તે એકવાર લઈ લો. પણ આમાં જોખમ વધારે થાય. એટલે ફોર એક્ઝામ્પલ માનો કે તમારે છેલ્લે 30,000 પ્રીમિયમ બાકી, લિમિટ બાકી હોય અને તમે એક લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી લઈ લો તો શું થશે, એમાં દર વર્ષે હવે તમારે પ્રીમિયમ દર વર્ષે પે કરવું પડશે. એટલે એક ઝાટકે તમે લોંગ ટર્મ લાયબિલિટી તો ઊભી કરી દીધી. જો તમે જોયું ના હોય કે તમારે આ જોઈએ છે કે નહીં તો આ તકલીફ થાય. બીજા વખતે તમે કોઈ બીજું કંઈક ખોલી કાઢો તો એમાં રકમ રોકાઈ જાય. પછી 2 વર્ષ પછી તમે કહો કે આમાં તો મને જોઈતું જ નહોતું, ત્યારે કંઈ ના કરી શકો, કારણ કે ત્યારે પૈસા લોક ઇન થઈ ગયા હોય. એટલે જ્યારે તમે ટેક્સ સેવિંગનું પણ વિચાર કરો, કોઈ પણ પ્રકારનું કરો, આખી વાત ક્યાં આવીને ઊભી રહે છે કે તમારે માટે શું યોગ્ય છે. એટલે કોઈ પણ રૂટ ચૂઝ કરો, ટેક્સ બેનિફિટ લો, પણ ગોલના હિસાબે તમે એમાં રોકાણ કરો, એ મહત્વનું. એલજે ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ સાથે આ વાત કન્ટિન્યુ રહેશે. પ્લીઝ સ્ટે ટ્યુન્ડ ઓન ગેટ રિચ વિથ આશકા. Welcome back to Get Rich with Aashka, and we are still with these bright and lovely students from LJ Institute. Now,
કેટલા લોકો અહીંયા સ્ટોક્સમાં ઇન્ટરેસ્ટ રાખે છે? તો મને જણાવો, ડુ યુ ટ્રેડ? યસ. કેટલા વખતથી? લાસ્ટ 2 યર્સ. અને શું એક્સપિરિયન્સ છે? ઘણી વખત જ્યારે બજેટ આવે છે ત્યારે મોસ્ટ ઓફ ઉતાર ચડાવ બહુ હોય, અને તેના કારણે ઘણીવાર પૈસા લોસમાં જઈએ. અચ્છા, તમને એવું લાગે છે કે આખું જે સ્ટોક માર્કેટ છે ઇઝ ઓન્લી રિલેટેડ ટુ વોટ બજેટ વી ગેટ? નો, બસ માર્કેટ મૂવમેન્ટ કે જે કરંટ માર્કેટ સિનારિયો કે જે ઇન્ટરેસ્ટ રેટ પર માર્કેટ મૂવમેન્ટ. હા, સોરી, માર્કેટ મૂવમેન્ટ સે કઈ રીતે ટેપ કરશો? એ તો ઇન્ડિવિડ્યુઅલ ફંડામેન્ટલ એનાલિસિસ છે કે પછી ટેકનિકલ એનાલિસિસ છે એના પર. સો યુ ડુ ઇટ બાય યોરસેલ્ફ? યસ. ઓકે, નાઉ ટેલ મી વોટ હેઝ બીન યોર એક્સપિરિયન્સ. એક તરફ જોવા જઈએ તો ઇન્વેસ્ટમેન્ટ આ સારું બી છે, કારણ કે અમુક સમય એવો હોય છે કે ત્યારે હાઈ રિટર્ન બી મળે અને કોઈક વાર લોસ બી જાય. ઓકે, તો ભાઈ જ્યારે તમે ટ્રેડિંગ કર્યું ત્યારે તમે તમારા ગોલ મગજમાં રાખ્યા હતા? નો, નતા રાખ્યા. પૈસા ગુમાવ્યા કે પૈસા બનાવ્યા? મોસ્ટ ઓફ તો બનાવ્યા જ છે. એક વાર લોસ બી થયો. ગાઈડન્સ હતી તમારા પેરેન્ટ્સ તરફથી, તમારા ફાધર કે ફ્રેન્ડ્સ કે? ના, એમ ફ્રેન્ડ્સની અને પ્લસ જે બ્રોકર્સ છે તેની. ઓકે, હવે તમે જ્યારે પર્સનલ ફાઇનાન્સ વેલ્થ મેનેજમેન્ટની આપણે જ્યારે વાત કરીએ છીએ, નાવ આર યુ સ્ટીલ ગોઈંગ ટુ કન્ટિન્યુ ટ્રેડિંગ એઝ પર યોર ગોલ્સ? યસ. સર, આપણે ઘરે જઈએ? નો. હાઉ વિલ યુ ડુ ધેટ? ટ્રેડિંગ પ્રેફરન્સ તો એ તો એજ પ્રમાણે, અત્યારે સ્ટાર્ટિંગ કરીશ ત્યારે તો પે ફર્સ્ટ નંબર પર જ હશે. First number upar. Okay, yeah. Sit down. Arnav sir will answer your question once again. You have been trading? Kitla vakat thi? Mike. Aji sathi trading nahi kariyo. Fund stocks ma interest dharao chho? Yes. Shu jankari chhe tamne market vishe, stock vishe? Jankari etli badi bhi vadhare nathi ke atyare hu invest karine trading karu. બટ હા, મને રસ છે એમાં, ઇન્ટરેસ્ટ ધરાવું છું. અને શું એક એક ટ્રેડર માટે, એક નવા ટ્રેડર માટે, બીકોઝ યુ ઓલ આર ગોઈંગ ટુ બી ન્યુ ટ્રેડર્સ ઇન ધ ફ્યુચર વેન યુ વિલ ટ્રેડ, ટ્રેડર માટે કઈ બહુ જ અગત્યની વસ્તુ છે જે ધ્યાનમાં રાખવી જોઈએ? ખાસ કરીને અત્યારે તો મને મારું નોલેજ છે ત્યાં સુધી હું કહી શકું કે પ્રાઇઝિસ કેટલા છે, અને ખાસ કરીને અત્યારે અમારે જે ભણવામાં આવે છે ફંડામેન્ટલ એનાલિસિસ, મેઇન વસ્તુ તો એ છે કે અગર તમારે લોંગ ટર્મ ટ્રેડિંગ પર જવું છે કે શોર્ટ ટર્મ ટ્રેડિંગ પર જવું છે, એ ડિપેન્ડ કરે છે એની ઉપર કે તમે શું નક્કી કરો છો. ઓકે, એન્ડ આર યુ ગોઈંગ ટુ ટ્રેડ ઇન ધ ફ્યુચર? યસ. વેન યુ સ્ટાર્ટ સેટલિંગ યોર વેલ્થ મેનેજમેન્ટ, વિચ નંબર આર યુ ગોઈંગ ટુ કીપ ટ્રેડિંગ ટુ? આઈ એમ નોટ શ્યોર અબાઉટ ધેટ રાઈટ નાઉ. ધેટ્સ અ ગુડ આન્સર. આઈ ડિડન્ટ વોન્ટ યુ ટુ સે લાસ્ટ. સો ક્વિકલી આપણે એ લોકોને એક ફોર્મમાં સમજાવી દઈએ, બીકોઝ એ લોકોની એજ ગ્રુપ આવી છે, એ લોકોના ગોલ્સ ઓબ્વિયસલી હજી સુધી સેટ નથી થયા. એન્ડ આઈ એમ વેરી હેપી કે આટલા બધા લોકોમાંથી ફક્ત 3 માણસ ઊભા થયા જે લોકોને ટ્રેડિંગ તરફ ઇન્ટરેસ્ટ છે. ઇન્ટરેસ્ટ મારો નહીં, ટ્રેડિંગ ઇઝ ગુડ, ટ્રેડિંગ સમટાઇમ્સ વિલ સોલ્વ યોર પર્પઝિસ, બટ વેન, એટ વિચ સ્ટેજ ઓફ લાઈફ, વોટ યુ શુડ નો ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અર્ણવ સર, જો જ્યારે તમે ઇક્વિટીની વાત કરો ત્યારે મોટા ભાગે જે આખું ચર્ચા છે તે જલ્દી પૈસા બનાવવા પર જતું રહે છે. એટલે તમે કોઈ પણ ઇક્વિટી ઇન્વેસ્ટર પૂછો કે તમે કેમ એટ્રેક્ટેડ છો ઇક્વિટીમાં, તે કે એમાં પૈસા સારા બની શકે. જરૂરી નથી કે જ્યારે તમે ઇક્વિટીમાં રોકાણ કરો તો તમારે ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જ કરવું જોઈએ, તમારે સ્ટોક્સ જ લેવા જોઈએ. આ માટે મ્યુચ્યુઅલ ફંડ્સ છે. મ્યુચ્યુઅલ ફંડ શું કરે છે? લોકોના પૈસા ભેગા કરીને રોકાણ કરે છે. ક્યાં રોકાણ કરે છે? એમના કહેતા સ્ટોક્સમાં રોકાણ કરે છે, બધે રોકાણ કરે છે. જે ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડે ગોલ્ડમાં રોકાણ કરે, ડેટ મ્યુચ્યુઅલ ફંડે ડેટમાં રોકાણ કરે, ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડે ઇક્વિટીમાં કરે, બેલેન્સ ફંડ એ બંનેમાં કરે, ઇન્ટરનેશનલ ફંડ આવે તો ઇન્ટરનેશનલ સ્ટોક્સમાં કરે. પણ ત્યાં શું છે, એક્સપર્ટ ફંડ મેનેજર તમારા પૈસાનું મેનેજમેન્ટ કરે છે. એટલે દર સવારે તમારે ઉઠીને એ નક્કી ના કરવું પડે કે મારે આ વેચવું છે કે ખરીદવું છે. તમારે પૈસા એક ફંડમાં મૂકી દેવાના, ફંડ મેનેજરની હવે ચિંતા કે કઈ રીતે રિટર્ન કમાવું. એટલે તમારે ગોલ પ્રમાણે ઇક્વિટીમાં પણ તમે રોકાણ કરી શકો છો, જેટલું તમને જોખમ લેવું હોય એટલું લઈને. સો ધીસ વોઝ ઇટ ફ્રોમ આર સાઈડ. વી આર ઓપન ટુ યોર ક્વેશ્ચન્સ નાઉ. યસ.
ટોકિંગ અબાઉટ ઇન્વેસ્ટમેન્ટ ધ ફર્સ્ટ વર્ડ વિથ કમ્સ ઇન ટુ માય માઇન્ડ ઇઝ હાયર રિટર્ન. ઠીક હે, નાઉ કમ્પેરિંગ ટુ ઇન્સ્ટ્રુમેન્ટ્સ દેટ આર સ્ટોક માર્કેટ એન્ડ રિયલ એસ્ટેટ. ઇન સ્ટોક માર્કેટ વોટ આઈ ઓબ્ઝર્વ ઇઝ દેર ઇઝ અ રિસ્ક ઓફ કેપિટલ. ઠીક હે, આપને ઇન્વેસ્ટ કિયા કેપિટલ કે ડૂબને કા રિસ્ક હે. કમ્પેરેટિવલી રિયલ એસ્ટેટ મેં આઈ ડુ નોટ ફાઇન્ડ એની રિસ્ક. તો વો કન્ફ્યુઝન હો જાતા હૈ કે વેધર ટુ ઇન્વેસ્ટ ઇન સ્ટોક માર્કેટ ઓર રિયલ એસ્ટેટ. સો આઈ વુડ લાઇક ટુ નો વોટ આર ડી મેરિટ્સ ઇન ઇન્વેસ્ટિંગ ઇન રિયલ એસ્ટેટ. વોટ હેપન્સ ટુ યોર લિક્વિડિટી સર? હા, જ્યારે તમે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કમ્પેર કરતા હો તો અમે અનેક ફેક્ટર્સ કરવા જોઈએ. હવે પહેલી વસ્તુ તો એ, આ દુનિયામાં એવું કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી જે રિસ્ક ફ્રી હોય, બરાબર છે? એટલે તમે ઇતિહાસ જોશો, કોઈ પણ એસેટ ક્લાસ હોય, રિસ્ક તો રહેવાનું છે. હવે રિસ્ક તમને કઈ રીતે લાગુ પડે છે જુદી વસ્તુ છે. ફોર એક્ઝામ્પલ, અમેરિકામાં શું થયું? રિયલ એસ્ટેટ ક્રાઇસિસ પડદા થઈ ગયા. નોટ ઓન્લી અમેરિકા, મોટાભાગની દુનિયામાં. આપણે ત્યાં ઇન્ડિયામાં પણ તમે જુઓ તો 1992-93 આખા દેશભરમાં જે રીતે રિયલ એસ્ટેટના ભાવ ઘટી ગયેલા, તો બીજા 7 વર્ષ થયા એને પાછા આવતા, અમુક એરિયામાં તો 20 વર્ષ થયા એને પાછા આવતા. એટલે કોઈ પણ રોકાણ, ગોલ્ડ હોય, ગોલ્ડમાં પણ એક 20 વર્ષનું બેર માર્કેટ હતું. કોઈ પણ રોકાણ હોય, પહેલાં તો એમાં જોખમ તો છે જ. એટલે હવે એવું કહેવું યોગ્ય નથી કે એમાં જોખમ નથી. બીજી વસ્તુ એ કે જ્યારે તમે રિયલ એસ્ટેટની વાત કરો તો એમાં 2-3 સ્પેશિયલ ફેક્ટર આવી જાય. પહેલું તો એ કે તમે એકદમ નાનું રોકાણ કરી ના શકો. ઇક્વિટીમાં કાલે તમારે 1000 રૂપિયા મૂકવા હોય તો તમે મૂકી શકો. રિયલ એસ્ટેટમાં તમારે 1000 રૂપિયા મૂકવા હોય તો કંઈ ના. અને ત્રીજી વસ્તુ એ પણ છે કે આમાં જ્યારે તમે રોકાણ કરો છો રિયલ એસ્ટેટમાં, ત્યારે તમને ખબર નથી કે તમારો ટાઈમ ફ્રેમ કેટલો છે. એટલે ફોર એક્ઝામ્પલ, તમારે કોઈ બીજા એસેટ ક્લાસમાં રોકાણ કરવું હોય અને તમને ખબર હોય કે 3 વર્ષ પછી મારે પૈસા જોઈએ છે ટાઈમ ફ્રેમમાં, તો તમે એ રીતે રોકાણ કરી શકો. હવે રિયલ એસ્ટેટમાં તમને ખબર નથી કે તમારું રોકાણ કેટલા વખત સુધી લોક ઇન થઈ જશે. એટલે ફોર એક્ઝામ્પલ, માનો કે તમે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી લીધી હોય, 5 વર્ષ સુધી કદાચ પેલો બિલ્ડર તમને પોઝેશન જ ના આપે, તો તમારે વેચવું હોય તો પણ તમારે વેચવામાં તકલીફ થઈ જાય. સિમિલરલી કે તમે જ્યારે વેચવા જતા હો ત્યારે તમને ખબર પડે કે ત્યારે રિયલ એસ્ટેટ માર્કેટમાં તકલીફ છે, તો તમે તમારો પીરિયડ એક્સટેન્ડ કરવો પડે. એટલે આ 3 એક મોટા નેગેટિવ્સ છે જે તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. અને પછી પણ જો તમારું પોર્ટફોલિયોમાં આની માટે જગ્યા હોય તો તમારે લેવું તો જોઈએ. એટલે એવી કોઈ નેગેટિવ નથી જેને લીધે કોઈ પણ રૂટ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બંધ થઈ જાય. તમારે એટલું જ જોવાનું કે આ નેગેટિવ મારે માટે બેરેબલ છે કે નહીં. સર, ઇન્વેસ્ટમેન્ટની અંદર આપણે કયા કયા ઇકોનોમિક રિસ્ક છે જે ધ્યાનમાં લેવા જોઈએ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતી વખતે? જ્યારે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો ત્યારે અનેક પ્રકારના રિસ્ક તમારા માટે ઊભા થશે. જેમ આપણે એક વાત કરીએ, એક તો લિક્વિડિટી રિસ્ક, જ્યારે તમને પૈસા જોઈતા હોય ત્યારે તમને મળેલી. બીજું એક રિસ્ક એ પણ છે કે તમે જે એક્સપેક્ટ કરેલું એ રિટર્ન ના આવે. એક જોખમ એટલા માટે બની જાય કારણ કે હવે તમે જોશો તો કશે રિટર્ન ગેરંટી નથી. અને કોઈ તમને કહે કે ગેરંટીડ રિટર્ન છે તો શું કરવું જોઈએ? કોઈ દિવસ લેવું ના જોઈએ. કારણ કે કોઈ તમને કહે કે હું તમને 20% ગેરંટીડ રિટર્ન આપું, તેવું આપી જ ના શકે. કારણ કે લોજિકલ શું છે કે 20% કમાવા માટે એને વધારે કમાવવું જોઈએ. જો એવા એનાથી વધારે કમાવાના રસ્તા હોય તો બધા લોકો ડાયરેક્ટલી એમાં ના રોકાણ કરતા હોય. એટલે અનસર્ટન રિટર્ન બરાબર છે, ઊંચું રિટર્ન આવે એ પણ બરાબર છે, એમાં જોખમ લો તમે, પણ ગેરંટી જેવું કંઈ છે નહીં. એટલે તમે જોશો તો રેગ્યુલેટર પણ, આજે માર્કેટ રેગ્યુલેટરે બહુ સ્પષ્ટ રીતે કીધું છે, કોઈએ ગેરંટી રિટર્ન આપવાનું એ કહેવાનું નહીં. પણ જો કોઈ ગેરંટી રિટર્ન આપતું હોય અને આપી શકે છે તો કેટલું હશે? તમારે લેવું જોઈએ કે નહીં એ જુદી વસ્તુ છે. કે કોઈ તમને કહે કે હું તમને 3% તો આપીશ જ. એટલે આ છે, પ્લસ ઇકોનોમિક ફેક્ટર્સ છે કે જો ઇકોનોમી તમારી
મુશ્કેલીમાં આવી જાય તો એનો અસર તમને જોઈ શકે તમારા ઇન્વેસ્ટમેન્ટ પર. કેમ? કારણ કે જો માનો કે સરકારનું બોરોઈંગ વધી જાય તો તમારા યીલ્ડ વધી જાય, યીલ્ડ વધી જાય તો જે તમારું ડેટનું રિટર્ન હોય એ કદાચ ઘટી શકે છે. એ જ રીતે ઇકોનોમીનો ગ્રોથ ઓછો થઈ જાય તો ઇક્વિટી માર્કેટ્સ પર નેગેટિવ અસર થઈ શકે છે. એટલે ઇક્વિટીમાં તમારું રોકાણ હોય તો એમાં તમને નુકસાન થઈ શકે છે. એટલા એક ઇકોનોમિક રિસ્ક પણ રહે છે તમારા રોકાણમાં. અને સર, એવા કયા કયા ઇન્વેસ્ટમેન્ટ હોઈ શકે છે જેની અંદર આપણે ઇકોનોમિક રિસ્ક ઘટાડી શકીએ? હવે તમારે રિસ્ક ઘટાડવું હોય, જો આમાં તો હવે કોઈ એવું રોકાણ રહ્યું નથી જેમાં ઇકોનોમીનું તમને રિસ્ક ના આવે. કારણ કે ડેટ લો, રિયલ એસ્ટેટ લો, ગોલ્ડ લો કે ઇક્વિટી લો, બધામાં રિસ્ક તો રહેવાનું જ છે. ઘટાડો તમે એ રીતે કરી શકો કે તમે એક ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો કરી શકો. ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો એટલે શું? એકથી વધુ રોકાણ એવું હોવું જોઈએ કે જેમાં બધા સાથે મૂવ ના કરે, કે એકનો નુકસાન તમને બીજામાંથી ફાયદો થાય તો એવરેજ સારું રહે. એટલે આ તમે એક સિમ્પલ વસ્તુ છે કે તમે તમારા બધા પૈસા એક જગ્યા પર મૂકી દો અને એમાં જો નુકસાન થાય તો બધા ગયા કે બધાને અસર થાય. પણ ચાર જગ્યા પર મૂક્યા હોય અને એકમાં નુકસાન થાય તો તમે સહન કરી શકો કારણ કે બાકીના ત્રણ છે. એટલે ડાયવર્સિફિકેશન આ જ છે કે રિસ્કનું તમારે ઓછું કરવું હોય તો ડાયવર્સિફાઈ કરવું જોઈએ, પણ એવામાં ડાયવર્સિફાઈ કરવું જોઈએ કે જે સાથે મૂવ ના કરતા હોય. નહીં તો તમે એવું પણ થઈ શકે કે તમે એમ કહો કે મેં ડાયવર્સિફાઈ કર્યું છે પણ બધું જો સાથે જ મૂવ થતું હોય તો જ્યાં લોસ થાય ત્યારે બધા લોસ થાય. અને એવું પણ થઈ શકે, કારણ કે એને માટે બહુ ધ્યાન રાખવું જોઈએ. કારણ કે હવે એવું રહ્યું નથી કે જે ટ્રેડિશનલ વસ્તુ કે એક વસ્તુ ઉપર જાય બીજી વસ્તુ નીચે જ આવે. કારણ કે હવે તમારી પાસે એવી પણ સિચ્યુએશન છે કે જેમાં મોટી મોટી ઇકોનોમી જેપેન, જેપેન શું કહે છે એમાં નેગેટિવ ઇન્ટરેસ્ટ રેટ છે. આ બે અઠવાડિયા પહેલાં જ જેપેનીઝ ગવર્મેન્ટે બોન્ડ વેચ્યા જેમાં નેગેટિવ ઇન્ટરેસ્ટ રેટ. એટલે શું થયું? બેંકમાં તમે ડિપોઝિટ મૂકો શું થાય? બેંક તમને પૈસા આપે. આમાં તમે બેંકમાં પૈસા મૂકવા જાઓ તમારે બેંકને પૈસા આપવા. એટલે એવું પણ બની શકે. એટલે હવેના ઇકોનોમિક કન્ડિશનમાં તમે ડાયવર્સિફાઈ કરીને જોખમ ઓછું કરવાનો પ્રયત્ન કરી શકો, પણ એનો કોઈ ગેરંટી નથી કે એનાથી જોખમ એકચ્યુઅલી ઓછું થશે. જેવી રીતે તમે કીધું કે અલગ અલગ એવન્યુ અને ઓપ્શન ઇન્વેસ્ટમેન્ટ માટે કીધા, તો સોવરજીન બોન્ડ શું છે અને એની અંદર કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે, એનું ઇન્ટરેસ્ટ જે આપવામાં આવે છે એ કઈ રીતે કેટલું આપવામાં આવે છે અને એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? ગોલ્ડ સોવરિન બોન્ડ, જો અત્યારે તમારે જ્યારે ગોલ્ડમાં રોકાણ કરવું હોય તો તમારી પાસે અનેક ઓપ્શન છે. એટલે તમે ડાયરેક્ટલી ગોલ્ડ કોઇન્સ લઈ શકો છો, ગોલ્ડ બાર્સ લઈ શકો છો, કે તમે જ્વેલરીમાં ડાયરેક્ટલી ઇન્વેસ્ટ કરી શકો છો. પણ જ્વેલરી, ગોલ્ડ કોઇન્સ, ગોલ્ડ બાર્સ કોને માટે છે? જે લોકોને એકચ્યુઅલી ગોલ્ડનો યુઝ કરવો છે. એટલે તમને ખબર જ હોય કે મારે આનાથી જ્વેલરી બનાવવી જ છે, કે મારે અલ્ટિમેટલી જ્વેલરી માટે જોઈશે, તો તમે ગોલ્ડ પરચેસ કરો ફિઝિકલ ફોર્મમાં, એ યોગ્ય છે. પણ જો તમને એવું હોય કે મારે ગોલ્ડમાં એના પ્રાઇસ મૂવમેન્ટ માટે ઇન્વેસ્ટ કરવું છે, એને ગોલ્ડ ઇન્વેસ્ટર કહેવાય. તમને થાય કે આજે ગોલ્ડ ઓછો ભાવ છે તો હું લઈ લઉં અને વધારે થાય તારું વેચી કાઢીશ, તો એ લોકો માટે ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટ છે વિચ આર લિંક ટુ ગોલ્ડ. એમાં ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ એક વસ્તુ છે. હવે ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડેડ ફંડમાં કેવું હોય કે એ ફંડની વેલ્યુ ગોલ્ડના પ્રાઇસ જોડે લિંક થાય. જેટલો ગોલ્ડનો ભાવમાં ચેન્જ આવે એટલું ગોલ્ડ ફંડમાં ચેન્જ આવે. પણ ગોલ્ડ ફંડમાં રોકવાનો નુકસાન શું થાય? દેશને નુકસાન થાય. કેમ? કારણ કે જેટલું રોકાણ હોય એની સામે એટલું ફંડે ગોલ્ડ રાખવું જોઈએ. અને અત્યારની તારીખમાં ભારતમાં કોઈ પણ ફંડ ચલાવતું હોય તો એને ગોલ્ડ ઇમ્પોર્ટ કરવું પડે. ગોલ્ડ ઇમ્પોર્ટ આપણે વર્ષે આશરે 900-1000 ટન ગોલ્ડ ઇમ્પોર્ટ કરીએ છીએ. એને લીધે તકલીફ શું થાય છે કે આપણા ફોરેન એક્સચેન્જ પર તકલીફ પ્રેશર આવે છે, કરંટ અકાઉન્ટ ડેફિસિટ પર પ્રેશર આવે છે. અને ઓછું કરવા સરકારે આ ગોલ્ડ સોવરિન બોન્ડ કાઢ્યા છે કે તમે ગોલ્ડ પ્રાઇસનો લાભ લઈ શકો છો, પણ અને આમાં રોકાણ કરવાથી ગોલ્ડ ઇમ્પોર્ટ કરવું નહીં પડે. એટલે જો તમે રોકાણ કરવા માગતા હો ગોલ્ડમાં એના ભાવના માટે, તો તમે ગોલ્ડ સોવરિન બોન્ડ લઈ શકો છો.
એમાં એ લોકોએ નક્કી કરેલું વ્યાજ મળે છે તમને. અને હવે તો એ પણ બેનિફિટ છે કે આમાં કોઈ ટેક્સ નહીં લાગે, એટલે જે પણ રકમ હોય એ તમે ટેક્સ ફ્રી ઘરે લઈ જઈ શકો. હવે ગોલ્ડ બોન્ડમાં બે ફાયદા છે. પહેલાં તો એક કે તમને એક એક્સ્ટ્રા વ્યાજ મળે છે જે તમે નોર્મલ ઇન્વેસ્ટમેન્ટમાં કરો જ ના મળે. બીજું એ કે તમે એના પ્રાઇસ ચેન્જનો પણ લાભ લઈ શકો છો. એટલે રોકાણકારોને આ રૂટ તરફ આકર્ષવા આ લાભ આપવામાં આવ્યા છે. નહીં તો તમે બીજું નોર્મલ બધું ખરીદી જ શકો છો. અને બીજી વસ્તુ એ પણ છે કે આ જ્યારે તમે એકચ્યુઅલ ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરો આ આ માધ્યમથી, તો તમારો ટ્રાન્ઝેક્શન કોસ્ટ ઘટી જાય. નહીં તો શું થાય, જો તમે ફિઝિકલ ગોલ્ડ લેવા જાઓ તો તમે જોજો એ દિવસનો ગોલ્ડનો ભાવ જોજો અને કયા ભાવે તમને મળે છે, કેટલો ડિફરન્સ હશે, 5-7% ગમે તેટલો ડિફરન્સ તો હશે. એટલે એ તમારે એક્સપેન્સ એડિશનલ એક્સપેન્સ ના કરવો પડે. એટલે આ એક માધ્યમ છે જેમાંથી સરકાર એમ ઈચ્છે છે કે તમે દેશને નુકસાન કર્યા વગર ગોલ્ડમાં રોકાણ કરો. લાઈફ ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રી ઓર બહોત સારા પ્રોડક્ટ્સ ઓફર કર રહે. સો એઝ અ કોશિયસ ઇન્વેસ્ટર, વોટ આર ધ ફેક્ટર્સ દેટ આઈ મસ્ટ કન્સિડર બિફોર આઈ સિલેક્ટ અ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી? લાઈક વન ઓફ ધ મેજર ફેક્ટર ઇઝ સેટલમેન્ટ રેશિયો બાય અ કંપની, રાઈટ? વોટ આર ધ અધર ડિફરન્ટ ફેક્ટર્સ દેટ વી મસ્ટ કન્સિડર બિફોર વી સિલેક્ટ એની પોલિસી? જ્યારે તમે કોઈ પણ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીનું હોય તો આ તમે ક્લેમ રેશિયો જે કીધો એ તો જોવો બહુ જરૂરી છે. કારણ કે અલ્ટિમેટલી ક્લેમ રેશિયો એટલું જ દર્શાવે છે કે દર 100 ક્લેમ માટે કેટલા પે આઉટ થાય છે. જો કોઈ ઇન્સ્યોરન્સ કંપની બહુ ઓછું ક્લેમ પે આઉટ રેશિયો હોય તો એમાં સાવધાન રહેવું જરૂરી છે. પણ એમાં એક વસ્તુ પણ જાણવી જરૂરી છે, જેટલી નવી ઇન્સ્યોરન્સ કંપની હશે ને એટલો ક્લેમ પે આઉટ રેશિયો ઓછો હશે. પણ જેમ જેમ ઉંમર વધતી જાય તેમ રેશિયો પણ વધતો જાય. બીજી વસ્તુ એ છે કે તમારે જે પોલિસી હોય એ પોલિસીની એક્ઝેક્ટ ફીચર શું છે એ જોવા જરૂરી છે. કારણ કે એમાં કેટલો એક્સપેન્સ થાય છે, તમારા પર કેટલો ભાર પડે છે એ લોકો અમુક વાર જોવાનું ભૂલી જાય છે. બીજી વસ્તુ એ કે અમુક એક્સપેન્સીસ દર વર્ષે બદલાતા જાય છે, અને ખાસ કરીને જે યુનિટ લિંક પોલિસી ને એવી હોય એમાં, એટલે એ કઈ રીતે બદલાય છે એનો તમારા પર કેટલો ભાર પડશે. અને ત્રીજી વસ્તુ કે જો એમાં પે આઉટ હોય તો એ પે આઉટ કઈ રીતે નક્કી કરવામાં આવે છે. કારણ કે મોટાભાગની લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીમાં બેઝિક પે આઉટ હોય સમ એશ્યોર, અને બાકીની જે રકમ હોય તે દર વર્ષે ડિપેન્ડિંગ કે માનો કે બોનસ કેટલું આવે છે એના પર આધારિત હોય કે અનસર્ટન હોય. યુનિટ લિંક પોલિસી હોય તો એકદમ જ અનસર્ટન હોય, કારણ કે એમાં તો ફંડ પરફોર્મન્સ વિલ ડિટરમાઇન. એટલે પે આઉટ કઈ રીતે નક્કી કરવામાં આવે છે ને શું આ મારે માટે યોગ્ય છે, એટલું તમે બધું જોઈ લો તો તમને ખ્યાલ આવી જશે કે મારે આ યુઝ કરવું જોઈએ કે કોઈ બીજું ઓપ્શન. કારણ કે આમાં કેવું છે કે આજે એટલી બધી પોલિસીસ છે કે એવું કહેવું કે આ પોલિસી યોગ્ય નથી એ બરાબર નથી. દરેક વનની ઇન્ડિવિજ્યુઅલ ફેક્ટર્સ શું છે એ પ્રમાણે તમે નક્કી કરી શકો કે ઇઝ ધીસ ઓપ્શન ટુ લુક એટ ઓર નોટ. તો કયા ઇન્વેસ્ટમેન્ટ એવન્યુઝ ટેક્સ એફિશિયન્ટ છે? જો તમે ટેક્સ એફિશિયન્સીની વાત કરો તો આપણે ત્યાં એટલા બધા ઇન્વેસ્ટમેન્ટ એવન્યુ છે જેમાં કોઈ ટેક્સ લાગતો જ નથી. એક તો હવે પાછું એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ તો છે જ, પાછું થઈ ગયું ટેક્સ ફ્રી. પબ્લિક પ્રોવિડન્ટ ફંડ ટેક્સ ફ્રી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સરકાર આટલું બધું વર્ષોથી લોકોને કહે છે કે તમે ઇક્વિટીમાં ઇન્વેસ્ટ કરો, કારણ કે ઇક્વિટીમાં જ બધું ટેક્સ ફ્રી છે. ડિવિડન્ડ ટેક્સ ફ્રી છે, એક વર્ષથી વધારે રાખો તો કેપિટલ ગેઇન્સ, લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ ટેક્સ ફ્રી છે. શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ 15% છે. હવે આનાથી વધારે તમારે ટેક્સ એફિશિયન્ટ ઇન્વેસ્ટમેન્ટ કયું જોઈએ? કારણ કે તમે માનો કે ડિપોઝિટમાં મૂકો અને તમારું 30% ટેક્સ બ્રેકેટમાં આવતા હોય તો સીધા 30% કાપી જાય. હવે એ જ માણસ ઇક્વિટીમાંથી કમાય વર્ષ પછી તો 0% ટેક્સ લાગે. એટલે ઇક્વિટી પણ ટેક્સ એફિશિયન્ટ છે. એટલે આટલા બધામાંથી તમે જે તમારે માટે યોગ્ય હોય એ તમે ચૂઝ કરી શકો છો. પણ દરેક એરિયામાં તમને એક ટેક્સ એફિશિયન્ટ ઇન્વેસ્ટમેન્ટ તો મળશે જ. માયસેલ્ફ ગોપિકા, એન્ડ માય ક્વેશ્ચન ઇઝ, અગર આપણે પર્સનલ ફિનાન્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એનું આપણને ઇન્ફોર્મેશન કેવી રીતના મળે અને એનું
કેટલું ઇમ્પોર્ટન્સ છે? તમારે જો પર્સનલ ફાઇનાન્સનો દરેક એવન્યુની ઇન્ફોર્મેશન જોઈ છે, જુદા જુદા સોર્સિસથી તમે લઈ શકો છો. એટલે ફોર એક્ઝામ્પલ, માનો કે તમારે સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ જોઈતી હોય તો અનેક વેબસાઇટ્સ છે, બિઝનેસ ન્યૂઝપેપર્સ છે, મેગેઝીન્સ છે, એના પરથી તમે મેળવી શકો છો. મ્યુચ્યુઅલ ફંડ્સની હોય તો મ્યુચ્યુઅલ ફંડ્સમાં વેલ્યુ રિસર્ચ છે, મની કંટ્રોલ છે, એ બધી વેબસાઇટ્સ પર તમને મ્યુચ્યુઅલ ફંડ્સ વિશે દરેક ઇન્ફોર્મેશન મળી રહે. સિમિલરલી તમે કોઈ ઇન્ડિવિજ્યુઅલ ઇન્સ્યોરન્સ કંપની હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય, એમની વેબસાઇટ પર જઈને ઇન્ફોર્મેશન મેળવી શકો છો. અને કોઈ બીજી સ્મોલ સેવિંગ સ્કીમ હોય, માનો કે પીપીએફ વિશે તમારે જાણવું હોય, એનએસસી વિશે જાણવું હોય, તો ઇન્ડિયા પોસ્ટની વેબસાઇટ છે, એના પર બધી ડિટેલ્સ આપેલી છે. એટલે તમને ઓનલાઈન દરેક પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ એની તમને ઇન્ફોર્મેશન મળી તો રહેશે જ. હવે બીજો પ્રશ્ન એ આવે છે કે કેટલી જરૂરી છે. કોઈ પણ એરિયામાં રોકાણ કરતા પહેલાં એને જાણવું તો જરૂરી છે જ, નહીં તો શું થશે? લોકોએ શું કરે, અમુક વાર રોકાણ કર્યા પછી પૂછવા આવે કે હવે મેં આમાં રોકાણ કર્યું છે, બરાબર છે? હવે બરાબર ના હોય તો શું થવાનું છે? અમે તો કરી નાખ્યું છે રોકાણ. એટલે એટલા માટે જરૂરી છે કે તમારે કોઈ કશે પણ રોકાણ કરતા પહેલાં તમારે એ જોવું જોઈએ કે ક્યાં રોકાણ કરો છો, શું થાય છે. એટલા માટે જાણીને રોકાણ કરશો તો તમને ખ્યાલ આવશે કે તમારું જોખમ કેટલું છે. સર, આઈ એમ 38 યર્સ ઓલ્ડ એન્ડ આઈ હેવ અ 9 યર ઓલ્ડ ડોટર. વેન આઈ પ્લાન ફોર માય ચાઇલ્ડ, આઈ હેવ ટુ કી ફિનાન્શિયલ ગોલ્સ. વન ઇઝ ટુ હેવ એટ લીસ્ટ 20 લેક્સ વેન શી વિલ બી 18 ફોર હર હાયર એજ્યુકેશન, એન્ડ આઈ થિંક અરાઉન્ડ 25 લેક્સ ફોર હર મેરેજ વેન શી વિલ બી 25. My question is that how should I protect my these critical goals from the market volatility, and also suggest what will the suitable asset allocation for each goal depending upon the availability of time and the criticality. જો તમે જોશો તો તમારે જે બંને ગોલ્સ છે એને માટે બહુ સમય બાકી છે. એટલે એમાં તમે જ્યારે કોઈ પણ રોકાણ માટેનું જે ગોલ હોય 5 થી 6-7 વર્ષથી વધારે હોય તો એમાં તમે સેફલી ઇક્વિટીનો યુઝ કરી શકો છો. કારણ કે શેને માટે કરી શકો છો? કારણ કે શોર્ટ ટર્મ વોલેટિલિટી હોય તે બધી લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પર કોઈ અસર નહીં થાય. કારણ કે વચ્ચે વર્ષ શું થાય, 2 વર્ષ શું થાય, તમને કંઈ અસર થતી નથી. એટલે જો આટલો લાંબો સમય હોય તમારી પાસે, તમારી ઇક્વિટીનો ઉપયોગ કરવો જ જોઈએ. પણ જો તમારે હજી પણ એમાં થોડા કન્ઝર્વેટિવ રહેવું હોય તો એમાં થોડું ડેટનો પ્રપોર્શન પણ એડ કરવું જોઈએ. એટલે 70-30 કે 70 ઇક્વિટીમાં 30 ડેટમાં એ પ્રપોર્શનમાં તમે કરી શકો છો. હવે એને માટે તમારી પાસે મ્યુચ્યુઅલ ફંડ્સ છે કે આ પ્રપોર્શનમાં મ્યુચ્યુઅલ ફંડ્સ લઈ લો, એ સારામાં સારો છે. કે બીજી વસ્તુ એ છે કે તમે આ પ્રકારનું એક્સપોઝર પોતાની મેતે ઊભું કરો. એટલે કે ફોર એક્ઝામ્પલ 10-15 વર્ષના ટેક્સ ફ્રી બોન્ડ્સ આવે છે તો એને માટે ડેટ માટે તમે ટેક્સ બોન્ડ્સ લઈ લો કે બીજા ડિબેન્ચર્સ લઈ લો કે જેમાં આ લોંગ ટર્મ હોય, અને ઇક્વિટી તમે જુદી રીતે કરો. એટલે અનેક રૂટ્સથી તમે કરી શકો છો. પણ એટલું યાદ રાખવું જોઈએ કે કારણ કે તમે ઇક્વિટીનો યુઝ કરો છો, વચ્ચે વોલેટિલિટી તો રહેવાની, પણ એટલા માટે કારણ કે તમારી પાસે આટલો લાંબો સમય છે એટલે તમારે એની ચિંતા નથી. પણ લોકો શું કરે છે કે જ્યારે ઇક્વિટી માર્કેટ વધતું હોય ત્યારે બહુ ખુશ થઈ જાય છે કે બહુ સારું છે, બહુ સારું છે, મારું રિટર્ન બહુ સારું છે. જ્યારે ઇક્વિટી માર્કેટ પડે છે ત્યારે બહુ દુઃખી થઈ જાય છે. ત્યારે જોઈએ કે ઓહો, મારું રિટર્ન તો 8% હતું, તે 1% થઈ ગયું, કે 12%, 6% થઈ ગયું, કે હવે તો અમારું લોસમાં આવી ગયું. શું થવું જોઈએ? ઊંધું થવું જોઈએ. જ્યારે તમારો ગોલ આટલો લાંબો હોય ત્યારે ઇક્વિટી માર્કેટ પડે તો તમારે ખુશ થઈને કૂદવું જોઈએ. કેમ? ઓછા ભાવે તમને મળે છે બધું, આવો ચાન્સ તમને ક્યાં મળવાનો હતો? અને 6 મહિના 12 મહિના ઇક્વિટી માર્કેટ લો રહે તો તમારે વધારે ખુશ થવું જોઈએ કે રેગ્યુલરલી તમે દર મહિને જે ઇન્વેસ્ટ કરશો એટલા લો ભાવે આવશે કે જ્યારે પણ ઉંચકાશે ત્યારે એનું તમને વેલ્યુ વધી જશે. પણ આપણું બિહેવિયર ઊંધું હોય છે. એટલે તમે જો આ પ્રકારનું લોંગ ટર્મ વિચારીને તમને ખબર હોય કે તમે શું કરી રહ્યા છો તો તમે વચ્ચેની વોલેટિલિટીમાં પણ તમને ચિંતા નહીં થાય. અને કારણ કે તમને ખબર છે કે જો મારો ગોલ આ છે એ પ્રમાણે મેં આ ઇન્વેસ્ટ કર્યું છે
એટલે વચ્ચે ગમે તે થશે અલ્ટિમેટલી બધું ઇવન આઉટ થઈ જશે. એટલે તમારે જ્યારે ઇક્વિટીમાં પણ તમે ઇન્વેસ્ટ કરતા હો ત્યારે એ અપેક્ષા ના રાખવી જોઈએ કે મને સૌથી હાઈ રિટર્ન મળે. I am already putting in equity and SIP. જ્યારે આપણે વાત કરીએ કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, આખો આઈડિયા જ એ છે કે જ્યારે બજાર નીચું હોય ત્યારે તમને વધારે યુનિટ મળે અને તમારો કોસ્ટ એવરેજ થઈ જાય, એટલે જ્યારે ઊંચું હોય ત્યારે તમને એનો ફાયદો થઈ શકે. એટલે આ એપ્રોચ કરવો જ યોગ્ય છે અને આનાથી શું ચિંતા ઓછી થાય એ વધારે મહત્વનું. તલવી, ધ લાસ્ટ ક્વેશ્ચન વી ટેકિંગ ટુડે. Myself, I'm Anjit Kashyap, and my question is, what are the common mistakes we people do in financial planning? હવે જ્યારે આપણે કોમન મિસ્ટેક્સની વાત કરીએ, પહેલી મિસ્ટેક તો એ કે અમુક લોકો પ્લાનિંગ કરતા નથી, બરાબર છે, શરૂ જ ના કરે. બીજી વસ્તુ એ કે માનવું કે પ્લાનિંગ મારે માટે નથી. જો આ તમે કરશો તો તમે આગળ વધી જ નહીં શકો. ત્રીજી મિસ્ટેક એ લોકો કરે કે પહેલેથી જ, મારી પાસે અમે અનેક લોકો આવે છે 25 વર્ષના, કે મારે જોખમ લેવું જ નથી, એટલે તમે મને સેફ ઇન્વેસ્ટમેન્ટ બતાવો. 25 વર્ષે તમે સેફ ઇન્વેસ્ટમેન્ટ જોઈ છો, પછી શું થશે? અને આ કેમ મહત્વનું છે? જુઓ, તમે જ્યારે વર્ક લાઈફમાં જશો તો કેટલા વર્ષ કામ કરશો તમે? 30 વર્ષ, 35 વર્ષ. હવે જે રીતે તમારી લાઈફ સ્પેન છે, 30 વર્ષ કામ કરશો પછી બીજા 30 વર્ષ રિટાયરમેન્ટ ના હશે. એટલે તમારે એ વિચાર કરવું જોઈએ કે 30 વર્ષમાં મારે એવું સેવિંગ કરવું જોઈએ કે જે બીજા 30 વર્ષ ચાલે વિધાઉટ ઇરોઝન ઓફ કોર્પસ. એટલે લોકો પહેલેથી કહે કે મારે બહુ સેફ રહેવું છે, સેફ રહેવું છે. સેફ રહેવામાં જ શું થાય, ઇન્ફ્લેશન તો ભૂલી જ જાય, જે પૈસા હોય એમાં પણ તમારી એની પરચેસિંગ પાવર જતી રહે. ચોથી વસ્તુ, અમુક લોકો શું કરે કે શોર્ટ ટર્મ ગેમ્સમાં વધારે એમને રસ હોય કે મારે મારા પૈસા ડબલ કરી નાખવા છે. કોઈ વાર થઈ જાય, પણ કોઈ વાર અડધા પણ થઈ જાય. એટલે તમે આ પ્રકારની મેન્ટાલિટીથી જાઓ તો બંને થવાના ચાન્સીસ છે. એટલે આમાં તકલીફ શું થાય, 4 વાર તમે ડબલ કરી દો, 5મી વાર અડધા થઈ ગયા તો બધું સોફ્ટ થઈ જશે. આ સિમ્પલ મેથ છે. એટલે લોકો શોર્ટ ટર્મમાં કમાવાનો વધારે પ્રયાસ કરે. અમુક લોકો પ્લાનિંગમાં એવું કરે કે રિસ્ક લે, પણ સમજે નહીં કે કેટલું રિસ્ક લે છે અને એનું પરિણામ શું આવી શકે છે. એટલે આવું કરે તો પણ જોખમ છે. એટલે આ બધું ધીમે ધીમે નાની નાની વસ્તુ હોય, પણ જો આ બધાથી તમે અવોઈડ અને અવોઈડ કરી શકો તો આ ચાન્સીસ બહુ ઊંચા છે કે તમારું પ્લાનિંગ સક્સેસફુલ રહેશે અને તમને જે તમારો ગોલ હોય તે તમે અચીવ કરી શકશો. એન્ડ એની રિઝલ્ટ યુ વિલ ઓન્લી ગેટ વન્સ યુ પ્લાન. સો ધેટ્સ ધ બિગેસ્ટ મિસ્ટેક પીપલ ડુ, ઇઝ ધેટ ધે ડોન્ટ પ્લાન, રાઈટ? સો થેન્ક યુ વેરી મચ ગાઈઝ ફોર ગિવિંગ અસ યોર ટાઈમ ટુડે. I hope that you all have a bright future. You become all these wonderful managers in these biggest organizations ever. And alongside, you manage your wealth very well. Thank you for your time. Thank you for being with us.